સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું બટાકાના નવી જાતના પરાઠા। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં મેં આ બટાકાને બાફીને રાખ્યા છે, તેને આપણે ક્રશ કરી લેવાના છે। બટાકા ક્રશ થઈ ગયા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે। પછી અડધી ચમચી હળદર નાખી દેવાની છે। તેના પછી 1 ચમચી લાલ મરચું, પછી અડધી ચમચી ધાણા જીરું, પછી 2-3 ચપટી કારા મરીનો પાવડર અને છેલ્લા 2 ચમચી લીલી ચટણી નાખી દઈશું। આ લીલી ચટણીની રેસીપી જોવી હોય તો મેં આઈ બટન પર આપી છે। હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે। બટાકાનો માવો તૈયાર થઈ ગયો છે। હવે તેના માટે આપણે પરાઠાનો લોટ બાંધી દેવાનો છે। તે આપણે ઘઉંના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને થોડું તેલ નાખી દઈશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે આમાં થોડું કરીને પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે। લોટને આપણે બહુ કઠણ કે બહુ ઢીલો રાખવાનો નથી। હવે આપણો લોટ થઈ ગયો છે તૈયાર। હવે આપણે પરાઠાને વણી લેવાના છે। આપણે રોટલીમાં માવો ભરી દેવાનો છે। આપણે તવી ઉપર થોડું તેલ લગાડી દેવાનું છે। હવે આપણે પરાઠાને શેકી દેવાનું છે। આપણે પરાઠા ઉપર ફરીથી તેલ લગાડવાનું છે। બીજી રીત આ પ્રમાણે પણ છે કે આપણે 2 રોટલી બનાવી દેવાની છે, તેની ઉપર આપણે આ બટાકાનો માવો પાથરી દેવાનો છે। હવે આપણે તેના ઉપર બીજી રોટલી મૂકી દેવાની છે અને આજુબાજુથી દબાઈ દેવાનું છે। આ રીતે પણ તમે પરાઠો બનાવી શકો છો। હવે આપણા બટાકાના નવી જાતના પરોઠા થઈ ગયા છે તૈયાર। તમે એને લીલી ચટણી જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને પરોઠાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।